હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ ડોક્ટર પૂર્ણિમા અડવાણીનું નિધન થઈ ગયું છે. તે કયા સંગઠનના ભૂતપૂર્વ અધ્યક્ષ હતા? ઓપ્શન આપેલા છે તમને, આમાંથી તમારે આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. તો કયા સંગઠનના અધ્યક્ષ હતા, સાથે સાથે એ સંગઠન વિશે જેટલું પણ આપણે ચર્ચા કરી તેમાંથી યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો. શરૂ કરીએ આજનો વિડીયો 18મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ કયા દેશમાં વિદેશ મંત્રી દ્વારા વારાણસીના તુલસી ઘાટ રિસ્ટોરેશન પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આ તુલસી ઘાટ રિસ્ટોરેશન પ્રોજેક્ટ છે ક્યાંનો છે એવું પણ પૂછી શકે, તો વારાણસીનો છે. અને વિદેશ મંત્રીએ કયા દેશમાંથી આનું ઉદ્ઘાટન કરેલું છે? તો વિદેશ મંત્રી યુગાન્ડા ખાતેથી આનું ઉદ્ઘાટન કર્યું છે. તમે જોવો છો યુગાન્ડામાં આપણા વિદેશ મંત્રી એસ જયશંકર ગયેલા હતા, ત્યાંથી આનું ઉદ્ઘાટન કરી રહ્યા છે તુલસી ઘાટ પ્રોજેક્ટ. બરાબર, તુલસી ઘાટ રિસ્ટોરેશન પ્રોજેક્ટ જે વારાણસીનો છે તેનું ઉદ્ઘાટન કર્યું છે. તુલસી ઘાટ ક્યાં આવ્યું? વારાણસીમાં ગંગા નદીના કિનારે આવેલો છે અને રાજ્ય પૂછે તો ઉત્તર પ્રદેશ. બરાબર. બાકી યુગાન્ડા ક્યાં આવ્યું છે? યુગાન્ડા આવ્યું છે નાઇલ નદીના કિનારે, એને પણ યાદ રાખીશું. અને યુગાન્ડા છે એના વિશે એક બહુ અગત્યનો પોઈન્ટ તમારે યાદ રાખવાનું છે. પૂછી શકે એવું તમને કે નોન એલાઇન મુવમેન્ટની અધ્યક્ષતા કયો દેશ કરશે? ઓકે, તો 2022 થી લઈ અને 2025 સુધી યુગાન્ડા છે એ નોન એલાઇન મુવમેન્ટ છે એની અધ્યક્ષતા કરવાનું છે. નોન એલાઇન મુવમેન્ટ છે એ નાટોમાં ન જોડાવું અને સોવિયત યુનિયન સાથે પણ ના જોડાવું. ઓકે, અને આ બંને સાથે ના જોડાઈને તટસ્થ રહેવા માટે શરૂ કરવામાં આવેલી એક મુવમેન્ટ હતી. એક સમય હતો દ્વિતીય વિશ્વયુદ્ધ પછીનો કે કાં તો અમેરિકા છે એવું પ્રેશર નાખતું હતું કે તમે નાટોમાં જોડાઈ જાઓ, અને સોવિયત યુનિયન એવું પ્રેશર નાખતું હતું કે તમે અમારી સાથે જોડાઈ જાઓ. પણ 5 વ્યક્તિના સહયોગથી એક નોન એલાઇન મુવમેન્ટ શરૂ કરવામાં આવેલી. ઓકે, અને આની અંદર એક ભારતના પણ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ, એમનું પણ આમાં ઘણું યોગદાન હતું નોન અલાઇન્ડ મુવમેન્ટમાં. ઓકે, તો નોન અલાઇન્ડ મુવમેન્ટ છે આ બંને સાથે ના જોડાઈને તટસ્થ, અમે શાંતિપૂર્ણ દેશો છે, અમે તટસ્થ રહેવા માંગીએ છીએ, બંનેમાંથી કોઈ સાથે અમારે જોડાવું નથી. બરાબર, એ માટેની એક મુવમેન્ટ શરૂ કરવામાં આવી, એને નામ આપ્યું નોન એલાઇન્ડ મુવમેન્ટ. બાકી વારાણસી એક કારણથી ન્યૂઝમાં હતું, વન વર્લ્ડ ટીબી સમિટ છે એનું આયોજન વારાણસીમાં થયું હતું. હાથરસની હિંગને જે ટેગ મળ્યો છે, કયા રાજ્યની પ્રોડક્ટ છે? આ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. ઉત્તર પ્રદેશના પણ ઘણા બધા પ્રોડક્ટને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે. બધા યાદ રખાવું તમને અહીંયા. એક તો હાથરસની હિંગ છે એને અહીંયા જીઆઈ ટેગ મળ્યો, ઉત્તર પ્રદેશની છે. પછી ઉત્તર પ્રદેશના પ્રતાપગઢના આંબળા, એમને જીઆઈ ટેગ મળેલો છે. નગીનાનું વુડન ક્રાફ્ટ, ઉત્તર પ્રદેશના નગીનાનું વુડન ક્રાફ્ટ, એમને પણ જીઆઈ ટેગ મળ્યો. પછી ઉત્તર પ્રદેશનું બાંદા, ત્યાંના સ્ટોન ક્રાફ્ટ, ઓકે, તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આ બધા અગત્યના પોઈન્ટ છે. બરાબર, આ બધા યાદ રાખજો. અને લાકડાની નકાશી પણ કે, એટલે ધ્યાન રાખવું, કદાચ વુડન ક્રાફ્ટ શબ્દ ન હોય, લાકડાની નકાશી કે તો એ પણ ધ્યાન રાખવું. પછી અહીંયા પથ્થરની નકાશી, સ્ટોનની નકાશી એવો શબ્દ વાપરે તો પણ ધ્યાન રાખવું. બરાબર. પછી ઉત્તર પ્રદેશના રામનગરના ભાતા, આ રામનગરના ભાતા શું છે? એક પ્રકારના રીંગણા છે, એને જીઆઈ ટેગ મળ્યો હતો. વારાણસીની લંગડા કેરીને મળ્યો હતો. બનારસી પાનને મળ્યો હતો. અને આદમચીની ચાવલ અથવા તો આદમચીની ચોખા, આને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આ બધા ઉત્તર પ્રદેશના પ્રોડક્ટ છે જેને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે. બધા જ તમારે પરીક્ષા માટે યાદ રાખીને જવાના. હાલમાં જ ભારતની સૌપ્રથમ 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ ચર્ચામાં રહી છે. હાલમાં આ એકચ્યુઅલમાં બનીને તૈયાર થઈ ચૂકી છે, અને આ કયા શહેરમાં છે? આ 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ છે એ બેંગ્લોરમાં બનાવવામાં આવી, અને રાજ્ય પૂછે તો કર્ણાટક. તો કર્ણાટકના બેંગ્લોરમાં આ 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ બનીને તૈયાર થઈ ચૂકી છે. બરાબર. અને આ 3D પ્રિન્ટિંગ ટેકનોલોજીની ખાસિયત શું ખબર? સામાન્ય જે કન્સ્ટ્રક્શન કોસ્ટ છે એના કરતા આની કન્સ્ટ્રક્શન કોસ્ટ છે ઘણી ઓછી આવે. બરાબર, કેમ કે 3D પ્રિન્ટિંગ થી આપણે કામ કરીએ છીએ તો સ્વાભાવિક છે મજૂર પણ ઓછા જવાના, જે પેલું મટીરિયલ છે બરાબર એ પણ પેલા કરતા એની જે કોસ્ટ છે એ પણ ઘટી જાય છે. કન્સ્ટ્રક્શન જે બનાવવાની કોસ્ટ છે, મજૂરો રાખીએ છીએ બરાબર, નોર્મલ આપણે જે કન્સ્ટ્રક્શન થતું હોય તેમાં ઘણા બધા મજૂરો હોય. અહીંયા 3D પ્રિન્ટિંગ ટેકનોલોજીની મદદથી, બધું રોબોટિક્સની મદદથી થાય, ટેકનોલોજીની મદદથી, તો એ કન્સ્ટ્રક્શન કોસ્ટ છે એમાં ઘટાડો જોવા મળે. આ ઉપરાંત લાર્સન અને ટુબ્રોએ આનું નિર્માણ કરેલું છે. તો કઈ કંપની આનું નિર્માણ કર્યું એવું પણ પૂછે તો ધ્યાન રાખજો, લાર્સન ટુબ્રોએ કર્યું છે. ક્લિયર? બાકી એક 3D પ્રિન્ટેડ રોકેટ એન્જિન પણ ચર્ચામાં હતું, એનું નામ શું હતું? અગ્નિલેટ.
આ અગ્નિલાઇટ છે એને અગ્નિકુલ કોસ્મોસ નામની કંપની તૈયાર કર્યું હતું અને આ તૈયાર થઈ ગયું એન્જિન, રોકેટ એન્જિન. પછી એમને કયા રોકેટમાં ફિટ કર્યું તો કે અગ્નિ બાણ રોકેટમાં ફિટ કર્યું. આ ધ્યાન રાખજો, કંપની સાથે બધું પૂછી શકે કે આનું રોકેટ એન્જિનનું નામ શું હતું, કયા રોકેટમાં ફિટ કર્યું હતું, તો આવો પ્રશ્ન પણ આવી શકે. વિશ્વ વિરાસત દિવસ આજે છે 18 એપ્રિલ. 18 એપ્રિલે હોય છે વિશ્વ વિરાસત દિવસ. તો આપણો આન્સર આવશે 18 એપ્રિલ. ક્યારે હોય વિશ્વ વિરાસત દિવસ તો કે 18 એપ્રિલે. હવે આમાં તમને વિશ્વ વિરાસત દિવસ પરીક્ષામાં ના જોવા મળે તો બીજા પણ નામ છે આના, જેમ કે આને વર્લ્ડ હેરિટેજ ડે પણ કહેવાય છે, વિશ્વ ધરોહર દિવસ પણ કહેવાય છે. આમાંથી કોઈ પણ નામથી તમને પ્રશ્ન પરીક્ષામાં આવી શકે. બરાબર, તો ક્યારે ઉજવાય તો કે 18મી એપ્રિલે. અને આ વખતની થીમ શું છે? હેરિટેજ ચેન્જીસ. આની 2023ની થીમ છે. બાકી એક વર્લ્ડ હેરિટેજ વીક પણ પૂછી શકે. વર્લ્ડ હેરિટેજ વીક પૂછે ને તો 18 એપ્રિલ આજુબાજુનો સમયગાળો ઓપ્શનમાં આપ્યો હશે, એ સિલેક્ટ નહીં કરવાનું. કેમ કે વર્લ્ડ હેરિટેજ વીક છે એ ક્યારે ઉજવાય તો કે 19 નવેમ્બર થી લઈને 25 નવેમ્બરે ઉજવાય છે. આ વર્લ્ડ હેરિટેજ વીક ક્યારે ઉજવીએ છીએ? 19મી નવેમ્બર થી 25 નવેમ્બર સુધીમાં આપણે ઉજવીએ છીએ. બાકી સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ 22મી નવેમ્બર 1983 નો દિવસ છે, ઓકે, ત્યારે આ વિશ્વ ધરોહર દિવસ ઉજવવાનો પ્રસ્તાવ પસાર કર્યો અને સૌથી પહેલી વખત આ 1984માં ઉજવવામાં આવેલું. બરાબર, 1983 પ્રસ્તાવ પસાર થયો, સૌથી પહેલી વખત ઉજવાયેલો 1984માં. આ ધ્યાન રાખો. બાકી ભારતની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી એવું પૂછે તો યાદ રાખજો 40 છે. અને ભારતનું અમદાવાદ શહેર છે સૌ પ્રથમ શહેર છે કે જેને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે. બાકી 2019માં જયપુર છે એ 38મું વર્લ્ડ હેરિટેજ સાઇટ બન્યું હતું. પછી 2021માં 2 વર્લ્ડ હેરિટેજ સાઇટ ભારતને મળી, એક તો તેલંગાણાનું રામપ્પા મંદિર, ગુજરાતનું કચ્છનું ધોળાવીરા. બરાબર, અને ભારતમાં સૌથી વધુ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે મહારાષ્ટ્રમાં આવેલી, કુલ 6 છે. ગુજરાતમાં કેટલી છે? ગુજરાતમાં છે 4. એક તો ચાંપાનેર જેને 2004માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો, પછી રાણકી વાવ 2014માં, પછી અમદાવાદ શહેર 17માં અને હમણાં જ ધોળાવીરા કચ્છ 21માં. આટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ આપણા ભારત પાસે છે. માર્ચ 2023 દરમિયાન ભારતે સૌથી વધુ તેલ અથવા તો ક્રૂડ ઓઇલ એની આયાત કયા દેશ પાસેથી કરી છે? તો રશિયા પાસેથી આપણે સૌથી વધુ આયાત કરી છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. અહીંયા તમે જોવો છો આ રિપોર્ટ છે ક્રૂડ ઓઇલની આયાતનો 2023 માર્ચ 2023 માટેનો આ ડેટા છે, માત્ર માર્ચ મહિના માટેનો છે. તો રશિયા પાસેથી આપણે આ મહિનામાં પણ સૌથી વધારે ક્રૂડ ઓઇલની આયાત કરી છે. બીજા નંબરે સાઉદી અરબ, ત્રીજા નંબરે ઈરાન. ક્લિયર? તો આ ખાસ યાદ રાખીશું, ઈરાનની ઈરાક. ક્લિયર? આ બધા દેશો પાસેથી આપણે સૌથી વધારે ક્રૂડ ઓઇલની આયાત કરીએ છીએ. બાકી રશિયા પાસેથી આપણે કુલ જરૂરિયાતના કેટલા ટકા? 37% તો આપણી ભારતની કુલ જરૂરિયાતના 37% આપણે રશિયા પાસેથી આ વર્ષમાં પૂરું કર્યું છે. હાલમાં જ મેનેજમેન્ટ ઇફેક્ટિવનેસ ઇવેલ્યુએશન એની 5મી આવૃત્તિ પ્રમાણે ભારતનો મેનેજમેન્ટની બાબતમાં સર્વશ્રેષ્ઠ ટાઈગર રિઝર્વ કયો છે? આ જે રિપોર્ટ જાહેર થયો હતો ટાઈગર રિઝર્વનો, ટાઈગર સેન્સસનો, તો એની સાથે સાથે મેનેજમેન્ટ ઇફેક્ટિવનેસ ઇવેલ્યુએશન છે એ જાહેર કરવામાં આવ્યું હતું. અને ડેટા પ્રમાણે છે પેરિયાર ટાઈગર રિઝર્વ એ સર્વશ્રેષ્ઠ મેનેજમેન્ટની બાબતનો ટાઈગર રિઝર્વ બનેલો. તો હાલમાં જ આ ડેટા જાહેર કરવામાં આવ્યો હતો અને 5મી આવૃત્તિ હતી. અને અત્યારે ટાઈગર સેન્સસ અથવા તો વાઘની વસ્તી ગણતરી એ પણ એની પણ 5મી આવૃત્તિ હતી. પેરિયાર ટાઈગર રિઝર્વ છે શ્રેષ્ઠ ટાઈગર રિઝર્વ બનેલો, કેરળમાં આવેલો છે. કયા રાજ્યમાં આવ્યો એવું પણ પૂછે તો કેરળમાં. બીજા ક્રમ પર મધ્યપ્રદેશનો સાતપુડા ટાઈગર રિઝર્વ છે, ત્રીજા ક્રમ પર કર્ણાટકનો બાંદીપુર અને ચોથા ક્રમ પર નાગરહોલ ટાઈગર રિઝર્વ એ પણ કર્ણાટકમાં છે. બસ એટલું યાદ રાખો. સાથે સાથે કયા રાજ્યના ટાઈગર રિઝર્વ છે એ તમને તૈયાર થશે. જીકેના સંદર્ભમાં પણ આ બધું ઉપયોગી. હાલમાં જ હેલ 2 અનમેન્ડ અંડર વોટર ન્યુક્લિયર એટેક બોટ આનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ કયા દેશે કર્યું છે? આ કર્યું છે ઉત્તર કોરિયા. ઉત્તર કોરિયા છે એ FATF ની બ્લેકલિસ્ટમાં પણ છે, તો એને પણ યાદ રાખશું. અને FATF ની બ્લેકલિસ્ટમાં કુલ 3 દેશો છે. એક તો નોર્થ કોરિયા, બીજું ઈરાન અને એક નવો જ હમણાં ગયો મ્યાનમાર. બરાબર, તો 3 દેશો FATF ની અત્યારે બ્લેકલિસ્ટની અંદર છે. બ્લેકલિસ્ટમાં સૌથી વધારે સેન્કશન હોય અને અહીંયા ન્યુક્લિયર એટેક સબમરીન હવે ઉત્તર કોરિયા બનાવી લીધી છે. અને આ ઉત્તર કોરિયા ઉપર જે સેન્કશન લાગ્યા એ
આ બધા ન્યુક્લિયર વેપન્સ બનાવવાના કારણે જ લાગેલા છે. તો આ હમણાં જ એણે ન્યુક્લિયર એટેક અનમેડ એટલે કે માનવ રહિત ન્યુક્લિયર એટેક બોટ બનાવી છે. જેમ કેમ ડ્રોન માનવ રહિત હોય એ જ પ્રકારની બોટનું એવું ડ્રોન વર્ઝન કાઢ્યું છે કે જે માનવ રહિત બોટ છે, બરાબર. અને પાછું ન્યુક્લિયર થી સજ્જ છે એટલે ન્યુક્લિયર એટેક પણ કરી શકે છે આ બોટ. ક્લિયર? તો આ માનવ રહિત બોટ છે, પાણીની અંદર ચાલી શકે છે એવી બોટ છે. પછી પાણીની અંદર પણ જઈ શકે છે. ક્લિયર? જોજો પાણીની અંદર પણ ચાલે છે. સપાટી ઉપર તો ચાલે, અંદર પણ ચાલે છે. બાકી ઉત્તર કોરિયાની રાજધાની પ્યોંગયાંગ છે, ચલણ વોન છે, એફએટીએફ ની બ્લેકલિસ્ટમાં છે. હાલમાં જ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એમણે કયા રાજ્યનું દિબાંગ વન્યજીવ અભયારણ્ય છે એને ટાઈગર રિઝર્વનો દરજ્જો આપ્યો છે. તો આ જે ટાઈગર રિઝર્વ છે એ અરુણાચલ પ્રદેશમાં છે, જેને હમણાં જ ટાઈગર રિઝર્વનો દરજ્જો મળેલો છે. તો દિબાંગ ટાઈગર રિઝર્વ છે, ઓકે, અથવા તો દિબાંગ વન્યજીવ અભયારણ્ય એ ટૂંક સમયમાં જ એક ટાઈગર રિઝર્વ બની જશે. આ જાહેરાત કરી છે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી. હવે કેટલામું બનશે એ જ્યારે આંકડા આપે, બરાબર, નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી, ત્યારે જ આપણે કહીશું. કેમ કે અત્યારે બે ટાઈગર એવો, એક છત્તીસગઢનો છે, ઓકે, અને એક આ કદાચ 54માં પણ બની શકે આ, અને 55માં પણ બની શકે, કેમ કે છત્તીસગઢનો ઘણા ટાઈમથી પેન્ડિંગ છે. ક્લિયર? તો અત્યારે ઓફિશિયલ આંકડો છે ટાઈગર રિઝર્વની સંખ્યાનો ભારતમાં એ કેટલા છે તો કે 53. તો ભારતની અંદર હાલની તારીખમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી એવું પૂછે તો ધ્યાન રાખજો 53 છે. આ ઓફિશિયલ સરકારી ડેટા પ્રમાણે છે, બરાબર. અને બાકી આ દિબાંગ ટાઈગર રિઝર્વ અથવા તો દિબાંગ વન્યજીવ અભયારણ્ય છે એ જ્યારે ટાઈગર રિઝર્વ બને, કાં તો એ 54માં બનશે, કાં તો એ 55માં બનશે. કેમ કે છત્તીસગઢનો એક ટાઈગર રિઝર્વ પેન્ડિંગ પડ્યો છે ઘણા સમયથી, તો કદાચ એને ટાઈગર રિઝર્વનો દરજ્જો પહેલા આપે પછી આને આપે, અથવા તો પહેલા આને આપી દે તો આ 54માં બનશે. ક્લિયર? પણ ઓફિશિયલ આંકડો અત્યારે ટાઈગર રિઝર્વનો કેટલો છે? 53. હવે અરુણાચલ પ્રદેશમાં કેટલામાં બનશે? ચોથો બનશે. અરુણાચલ પ્રદેશમાં કેટલામાં છે? અત્યાર સુધીમાં બાકીના 3 કયા છે? ઓકે ટાઈગર રિઝર્વ છે, કમલાંગ ટાઈગર રિઝર્વ છે, અને નામદફા ટાઈગર રિઝર્વ છે. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સીએ જ્યુસ મિશન શરૂ કર્યું છે? જ્યુસ મિશન શરૂ કર્યું છે યુરોપિયન સ્પેસ એજન્સીએ, ESA. હાલમાં જ યુરોપિયન સ્પેસ એજન્સીએ જ્યુસ મિશન શરૂ કર્યું છે. જ્યુસ મિશન છે કેના માટે છે? જ્યુસ બનાવવા માટે નથી, ધ્યાન રાખજો. આ ગુરુ ગ્રહના અભ્યાસ માટેનું મિશન છે. જ્યુસ મિશન શેના માટે છે? ગુરુ ગ્રહના અભ્યાસ માટેનું છે. પૂરું નામ છે આનું જુપિટર આઈસી મૂન એક્સપ્લોરર, આ એનું પૂરું નામ છે. અને યુરોપિયન સ્પેસ એજન્સીની વાત કરી દો, એની સ્થાપના છે 1975માં થઈ હતી, ઓકે, અને મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. આના પહેલા આપણું ઈસરો સ્થપાઈ ગયું હતું 1969માં 15મી ઓગસ્ટ, બરાબર. તો ઈસરો છે આની પહેલા સ્થપાઈ ગયું, એટલે આપણે યુરોપિયન દેશો કરતા ઘણા આગળ છીએ. ચલો, બિહુ નૃત્ય એક ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ નોંધાઈ દીધો છે. આ બિહુ નૃત્ય કયા રાજ્યનું છે? નો આવડે એવું તો બને નહીં, કેમ કે આસામ રાજ્યનું નૃત્ય છે, બિહુ નૃત્ય છે. અને ઘણા લાંબા સમયથી તૈયારી કરતા હોય તો આ ખબર જ હોય કે બિહુ નૃત્ય ક્યાંનું છે. આસામ રાજ્યનું છે, અને 11,000 લોકો છે ભેગા થઈને બિહુ નૃત્યનું પ્રદર્શન કર્યું. તો વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન મળી ગયું ગિનિસ બુકમાં. બાકી આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા છે. આસામની રાજધાની છે એ દિસપુર છે. આસામની રાજધાની શું છે? દિસપુર છે. અને લોકનૃત્ય છે બિહુ છે, અને ત્યાંના રાજ્યપાલ નવા બન્યા છે ગુલાબચંદ કંટારિયા. ફેમિના મિસ ઇન્ડિયા 2023નું ટાઇટલ કોણે મેળવેલું છે? ધ્યાન રાખજો, 2022માં સિની શેટ્ટીએ મેળવ્યું હતું, અને હવે નંદિની ગુપ્તાએ મેળવ્યું છે 2023 માટે. 2022માં સિની શેટ્ટી હતા અને નંદિની ગુપ્તાએ મેળવ્યું છે 2023માં. શ્રેયા પૂજા છે એ ફર્સ્ટ રનર અપ ગયા, એટલે કે બીજા ક્રમ પર. તો ફેમિના મિસ ઇન્ડિયા એનું ટાઇટલ. હાલમાં જ આ ઇવેન્ટ ક્યાં થઈ હતી એવું પણ પૂછી શકે, તો મણિપુરના ઇમ્ફાલમાં ઇવેન્ટ થઈ હતી. નંદિની ગુપ્તાએ ટાઇટલ મેળવેલું, ફર્સ્ટ રનર અપ શ્રેયા પૂજા, 2022નું સિની શેટ્ટી. બાકી કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો તમે એપ્લિકેશનમાં જઈ, અને તમારે માત્ર પેમેન્ટ કરવાનું રહેશે. તમારો કોર્સ એક્ટિવ થઈ જશે. બધું પેઇડ કન્ટેન્ટ તમે એક્સેસ કરી શકશો. વિડીયો, ટેસ્ટ, PDF આ બધું તમે એક્સેસ કરી શકશો. 365 રૂપિયામાં 365 દિવસની વેલિડિટી છે. આ ઓફર હવે ટૂંક સમયમાં સમાપ્ત થાય છે. જેમને પણ ઈચ્છા છે આજના દિવસ સુધીમાં કોર્સ લઈ શકે છે, રાત્રિના 12 વાગ્યા પહેલા. ક્લિયર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.